તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે એવા કુરકુરા ક્રિસ્પી નવા ભજીયા। તો આપણે મિક્સ વેજીટેબલના ભજીયા બનાવીશું। ભજીયા તમે બહુ જ ખાધા હશે, પણ આવા ભજીયા તમે ક્યારેય નહીં ખાધા હોય કે ક્યારેય નહીં બનાવ્યા હોય। અને સાથે ચટપટી એવી ચટણી બનાવીશું। આ ભજીયામાં બિલકુલ તેલ નહીં રહે, એકદમ ક્રિસ્પી એવા રહેશે। તો ચાલો બનાવીએ। તો શાકભાજીમાં મેં અહીંયા એક મકાઈ લીધી છે, અડધી મકાઈના દાણા કાઢીશું અને અડધી મકાઈ આપણે ખમણીશું, કાચી જ લીધી છે। એક કેપ્સિકમ, એક નાનું ગાજર, એક ડુંગળી ન ખાતા હોય તો ન નાખો તો પણ ચાલે, એક ચોથાઈ ભાગ કોબીનો અને એક બટેટું। તો પહેલાં આપણે કોબીને લાંબી પાતળી બને એટલી કાપવાની, એટલે લચ્છા પકોડાની જેમ એકદમ સારો એવો દેખાવ ભજીયાનો આવશે। તો આ રીતે આપણે લાંબી કાપી અને વચ્ચેથી આ રીતે 2 કટ આપી દઈશું। તો કોબી તૈયાર છે, આપણે એને એક બાઉલમાં લઈ લઈશું અને એ જ રીતે ડુંગળીને લાંબી પાતળી કાપી લેશું। એટલે જ્યારે આપણે બધી સામગ્રીઓ મિક્સ કરીશું એટલે ડુંગળી છૂટી પડી અને લચ્છાની જેમ થઈ જશે। તો એને પણ કોબી સાથે મિક્સ કરી દઈશું। તો આ રીતે બધું શાકભાજી છે લાંબુ અને પાતળું કાપવાનું છે। એ જ રીતે કેપ્સિકમ, એને પણ હું આ રીતે લાંબુ પાતળું કાપી વચ્ચેથી એક કટ કરી દઈશું, એટલે પકોડાનો શેપ છે એ બહુ મોટો ન થઈ જાય અને લચ્છા પણ દેખાય। તો આ રીતે મકાઈના 2 ભાગ કરી લઈશું। અડધી મકાઈના દાણા કાઢી લઈશું અને અડધી મકાઈને ખમણી લઈશું। તો ખમણવાથી સારું એવું બાઇન્ડિંગ ભજીયામાં આવશે અને સાથે એનો ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે। અને અડધી મકાઈના દાણા કાઢીને મેં રેડી કરી લીધા છે। હવે આપણે મકાઈના દાણા અને મકાઈ ખમણેલી છે એને પણ શાકભાજી સાથે મિક્સ કરી દઈશું। ગાજર અને બટેટાને પણ ખમણી લઈશું, એ પણ મોટા ખમણથી ખમણવાનું છે। તો નાના ખમણથી નહીં ખમણીએ, મોટા ખમણથી ખમણવાનું। તો આ રીતે ગાજર ખમણાઈ ગયું છે, એ જ રીતે બટેટું ખમણી લઈશું। તો આ રીતે મોટું ખમણ ખમણીશું એટલે બિલકુલ તેલ નહીં રહે અને શાકભાજી બધા જ ક્રિસ્પી થઈ જશે। અને બને એટલો લોટ ઓછો વાપરી અને આ શાકભાજીમાં જ આપણે ભજીયા બનાવવાના છે। તો ગાજર અને બટેટું ખમણી મેં એક બાઉલમાં લઈ લીધું, એમાં આપણે 1/2 ટીસ્પૂન મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું। 1 ટીસ્પૂન અજમો લઈ અજમાને મસળી લઈશું। 1/4 ટીસ્પૂન હિંગ, 1/4 ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ। લસણ ન ખાતા હોય તો ન નાખો તો પણ ચાલે। અને ડુંગળીની જગ્યાએ તમારે કોબીનો ભાગ વધારે લઈ લેવાનો। અડધો કપ ઝીણા કાપેલા લીલા ધાણા અને 1/2 ટેબલસ્પૂન ઝીણા કાપેલા લીલા મરચાં। તો તીખાશ તમારે કેવી રીતે જોવે એ રીતે લીલા મરચાંની પેસ્ટ કે લીલા મરચાંના ટુકડા ઉમેરી દેવાના। અને લાલ મરચું પાવડરની જગ્યાએ હું અહીંયા ચીલી ફ્લેક્સ, તો કાશ્મીરી સૂકા મરચાં લઈ અને મિક્સરમાં મેં થોડા ફેરવી અને 1 ટેબલસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ કાશ્મીરી મરચાંના ઉમેરી દીધા। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે। તો મીઠું આપણે ઉમેર્યું છે એટલે એનું પાણી થશે શાકભાજી સાથે મિક્સ થઈને। અને એમાં હવે જેટલો લોટ સમાય એટલો આપણે ચોખાનો લોટ અને ચણાનું બેસન ઉમેરીશું, બહુ વધારે પડતો નહીં, જેટલો બાઇન્ડિંગ માટે જરૂર પડે એટલો જ। તો પહેલાં હું 4 ટેબલસ્પૂન જેટલો ચોખાનો લોટ પહેલાં હું ઉમેરી રહી છું અને પછી 4 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું। તો મેં ટેબલસ્પૂન છે થોડું ઉપર ભરીને હું ઉમેરી રહી છું। તો જો તમે લેવલિંગથી ભરતા હોય તો 5 ટેબલસ્પૂન જેટલો તમારે ચોખાનો લોટ અને 5 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ મિક્સ કરી દેવાનો। એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું મસળીને। તો શાકભાજીનું જ પ્રમાણ આમાં વધારે રાખવાનું છે, લોટ માત્ર ભજીયાને બાઇન્ડિંગ આવે એટલો જ આપણે ઉમેરીશું। બિલકુલ તેલ નહીં રહે આમાં, કારણ કે આપણે લોટ બહુ વાપર્યો નથી અને એકદમ કુરકુરા ક્રિસ્પી તમે એકવાર બનાવી અને આ ભજીયાને 15 થી 20 મિનિટ સુધી પણ રાખશો તો પણ એ ક્રિસ્પી રહેશે। તો હજી મને બાઇન્ડિંગની જરૂર છે, તો 2 થી 3 ટેબલસ્પૂન જેટલો ચોખાનો લોટ અને 2 થી 3 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું। તો બાઇન્ડિંગ પૂરતો જ મેં લોટ વાપર્યો છે। 1 ચપટી જેટલો ગરમ મસાલો, 1 ટીસ્પૂન ધાણાનો પાવડર। તો તમારી પાસે ધાણાનો પાવડર ન હોય તો ધાણાને અધકચરા વાટી ઉમેરી દેવાના। અને 1/4 ભાગ લીંબુનો ઉમેરીશું। તો જે ગાજર અને ડુંગળીની ગળપણ થોડી મીઠાશ આવશે જ્યારે આપણે એને તળશું ત્યારે, તો લીંબુથી એનો ટેસ્ટ સારો બેલેન્સ થશે અને લીંબુથી
ભજીયા બિલકુલ ઓઇલી પણ નહીં રહે અને ખાવામાં બહુ ક્રિસ્પી એવા બનશે. એટલા માટે તમારે થોડું લીંબુ ઉમેરી દેવાનું. તો હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. બેટર લઈશું અને નાના કે મોટા, તમારે ભજીયા બહુ વધારે પડતા મોટા નહીં બનાવે, મીડિયમથી નાના એવા, તો એટલો ભજીયાનો ભાગ લેશું. તેલ ગરમ થઈ ગયું છે. તો આ રીતે ભજીયા આપણે પાડીશું. તો જેટલા કડાઈમાં તેલમાં આવે એટલા, તો તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની આંચ મીડિયમ હાઈ સાઈડ રાખીશું. તો સ્લો કે મીડિયમ નહીં, મીડિયમથી થોડી ઉપર સાઈડ મેં ફ્લેમ રાખી છે. ભજીયા આ રીતે બધા આપણે પાડીશું. 1 થી 1.5 મિનિટ જેવું થાય ભજીયાને તળાતા, એટલે એક સાઈડ એની ચેન્જ કરી લઈશું અને બીજી સાઈડ પણ 1 થી 1.5 મિનિટ જેવું એને થવા દઈશું, એટલે ભજીયાનો કલર આવો આવી જશે. હવે આપણે થોડા એને ગોલ્ડન અને ક્રિસ્પી કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો, મિક્સ વેજીટેબલના લીધે થઈને ભજીયા આપણા એકદમ દેખાવે કલરફુલ છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, એકદમ કુરકુરા. તો તમે જોઈ શકો છો આપણા ભજીયા તૈયાર છે. આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજા ભજીયાને તળી લઈશું. તો ભજીયા બનાવતા વખતે બધાને એક ક્વેશ્ચન હોય, આપણે લોટ ઓછો વાપર્યો છે, શાકભાજી વધારે છે, તો એ તેલમાં છૂટા પડશે? પણ બિલકુલ નહીં પડે. મેં 3 વાર એને તળ્યા તો પણ તમે જોઈ શકો છો મકાઈનો દાણો પણ છૂટો નથી પડ્યો. આપણે બાઇન્ડિંગ એકદમ પરફેક્ટ કર્યું છે. અને હવે આપણે સાથે આંબલીની ચટપટી એવી ચટણી બનાવી લઈશું. તો મેં 1 કપ પાણી ઉકળવા મૂકી દીધું હતું. એમાં 1/4 કપ આંબલી અને એના મેં આંબોળિયા કાઢીને ઉમેરી છે. અને સાથે આપણે અડધો કપથી થોડો ઓછો ગોળ, તો આંબલીથી ડબલ ગોળનું માપ લેવાનું હોય છે ચટણી બનાવવા માટે. અને સારી રીતે 2 થી 3 મિનિટ માટે આપણે એને ઉકાળી લઈશું. જેવું ઉકળી જાય સારી રીતે એટલે ગેસની આંચ બંધ કરી દઈશું. મેં આંબલી સોફ્ટ લીધી છે એટલે 2 થી 3 મિનિટમાં જ આંબલી આપણી સોફ્ટ થઈ જશે. અને હલકું એવું એને ઠંડુ થવા દઈશું. અને ઠંડુ થાય એટલે આપણે બ્લેન્ડર લઈ અને 1 થી 2 વાર બ્લેન્ડર આ રીતે ફેરવી લઈશું. તો થોડી સેકન્ડ માટે આ રીતે 2 વાર મેં બ્લેન્ડર ફેરવી દીધું છે. અને હવે આપણે ચારણીથી આ પાણીને ગાળી લઈશું, એટલે આંબલીનો જે ભાગ હોય, મોટા ટુકડા રહી ગયા હોય, એ ગળાઈ જશે અને આપણી થીક એવી આંબલીની ચટણી તૈયાર થઈ જશે. તો આ રીતે જાડો પલ્પ આપણો ગળાઈ જશે. અને હવે આપણે એમાં બધા મસાલાઓ ઉમેરી દઈશું. તો 1 ટીસ્પૂન ધાણાનો પાવડર, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર. તો શેકેલા જીરાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. 1/2 ટીસ્પૂન મીઠું, 1/2 ટીસ્પૂન સંચળ. મીઠું અને સંચળ તમારે તમારા સ્વાદ પ્રમાણે બેલેન્સ કરવાનું. અને ખાયણી દસ્તો લઈશું, એમાં 1 ટીસ્પૂન લીલું મરચું. તો તમારે તીખાશ જે રીતે જોવે એ રીતે મેં ઝીણું ઝીણું કાપીને લીધું છે. અને 2 થી 3 કળી લસણની, મોટી હોય તો 2 લેવાની, નાની હોય તો 3 લેવાની. અને થોડા લીલા ધાણા ઝીણા કાપી ઉમેરી આવી પેસ્ટ તૈયાર કરી લઈશું. અને આ પેસ્ટને ચટણીમાં મસાલા સાથે ઉમેરી દઈશું અને બધી સામગ્રીઓને સારી રીતે મિક્સ કરી દઈશું. ચટપટી એવી ચટણી આપણી તૈયાર છે. અને ક્રિસ્પી ભજીયા પણ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો એકદમ કલરફુલ ક્રિસ્પી એવા ચટપટા. અને કાચું લસણ છે એ આપણે બધી ચટણીઓ ચાટણી બનાવતા હોઈએ તો એમાં હોય તો બહુ સારો એવો આંબલીની ચટણીનો ટેસ્ટ આવશે. તો ચટપટી ચટણી સાથે કુરકુરા આ ભજીયાને તમે સર્વ કરો. તો આ ભજીયા તમે એકવાર બનાવશો તો એ 1 કલાક પછી પણ ક્રિસ્પી જ હશે, જો આપણે એને બરાબર તળ્યા હશે અને બાઇન્ડિંગ બરાબર કર્યું હશે. તો તળેલા મરચાં અને ડુંગળી સાથે આ ક્રિસ્પી ભજીયાને સર્વ કરો. તો તમને આ મિક્સ શાકભાજીના ક્રિસ્પી ભજીયાની રેસિપી કેવી લાગી? અને જો તમને રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.